હેલો એન્ડ વેલકમ બેક ટુ લેટ્સ લર્ન ઇન ગુજરાતી કરંટ અફેર્સ ઇન ગુજરાતી સિરીઝમાં આજે આપણે વિદેશ પ્રધાનની કે જે એસ જયશંકર છે તેઓની ઈરાનની મુલાકાત વિશેની માહિતી મેળવીશું. ઈરાન ઉપર યુએસના ઘણા બધા સેન્કશન લાગ્યા સિવાય પણ એસ જયશંકરે કઈ રીતે ઈરાનની મુલાકાત લીધી તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો કોઈ પણ જાતનો ડિલે કર્યા વગર ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. લેટ્સ સ્ટાર્ટ. સંદર્ભની વાત કરવામાં આવે તો આ મુલાકાતના સંદર્ભ વિશે વાત કરીએ તો વિદેશ પ્રધાન 22 તથા 30 ડિસેમ્બર 2019ની વચ્ચે ઈરાનની 2 દિવસીય મુલાકાત પર હતા. તેમની મુલાકાત દરમિયાન તેમણે તેમના ઈરાની સમકક્ષ એટલે કે તેમના કાઉન્ટર પાર્ટ મોહમ્મદ જાવદ ઝરીફ સાથે 19મી સંયુક્ત કમિશન બેઠકની અધ્યક્ષતા આપી હતી. આગળ વાત કરીએ તો મુલાકાતની વિગતોની વાત કરીએ તો સંયુક્ત પંચની બેઠકમાં નેતાઓ દ્વારા ચાબહાર પ્રોજેક્ટને મજબૂત બનાવવા અને વેગ આપવા સંમત થયા હતા. આપણે સૌ જાણીએ છીએ કે ચાબહાર પોર્ટ એ ભારત દ્વારા ચલાવવામાં આવે છે, માટે આ પોર્ટની કામગીરી કઈ રીતે મજબૂત રીતે તથા આપી શકાય તેના વિશેની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. અમેરિકાએ ભારતને પ્રતિબંધોમાંથી મુક્તિ માટેની વાત કરવામાં આવે તો અમેરિકાએ ભારતને પ્રતિબંધોમાંથી સાંકડી મુક્તિ આપ્યા પછી પણ કઈ રીતે શાના માટે સાંકડી મુક્તિ આપી? કારણ કે આ પ્રોજેક્ટ દ્વારા ડાયરેક્ટલી અફઘાનિસ્તાનને લાભ થતો હોવાથી અમેરિકાએ ભારતને પ્રતિબંધોમાંથી મામૂલી કહી શકાય તેવી મુક્તિ આપી છે. હવે અમેરિકા અને ઈરાનની વચ્ચેના સંબંધોની વાત કરવામાં આવે તો અમેરિકાએ ઈરાન પર તેના પરમાણુ શસ્ત્રોના સંગ્રહ માટે પ્રતિબંધો લગાવ્યા છે. તેના કારણે ઈરાનને આર્થિક રીતે ઘણું નુકસાન થઈ રહ્યું છે. આ મુલાકાતમાં વધારાની વાત કરીએ તો વિદેશ પ્રધાન એસ જયશંકર ઈરાની રાષ્ટ્રપતિને પણ મળ્યા. તમારે કમેન્ટ બોક્સમાં ઈરાની રાષ્ટ્રપતિ કોણ છે તેના વિશેની માહિતી જણાવવાની રહેશે. આ ઉપરાંત ઈરાનના રાષ્ટ્રપતિ શાહિદ બશેષ્ટી બંદરના સંચાલનમાં પણ સંતોષ વ્યક્ત કર્યો છે. શું વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ઇમ્પોર્ટન્ટ ટર્મ શાહિદ બશેષ્ટી બંદર વિશે માહિતી મેળવીએ. શાહિદ બશેષ્ટી બંદરની વાત કરવામાં આવે તો જાબાર એ ઈરાનનું એકમાત્ર બંદર છે. તેમાં શાહિદ કલાંતરી અને શાહિદ બહેષ્ટી નામના 2 અલગ બંદરો છે. વિદ્યાર્થી મિત્રો, ચાબાર પોર્ટમાં કેટલા બંદરો આવેલા છે? તો 2 બંદરો આવેલા છે. કયા કયા? તેમાં પ્રથમ શાહિદ કલાંતરી અને બીજું શાહિદ બહેષ્ટી. તો આ વસ્તુ તમે ધ્યાને લઈ શકો છો. ભારત અને ઈરાન 2003માં શાહિદ કલાંતરી બંદર વિકસાવવા સંમત થયા હતા, પરંતુ આગળ જતા ઈરાન પરના પ્રતિબંધોને પગલે તેને પડતો મૂકવામાં આવ્યો. આ પ્રોજેક્ટને ફરીથી 2016માં હાથ ધરવામાં આવ્યો છે. પ્રોજેક્ટની અંતર્ગત વાત કરવામાં આવે તો આ પ્રોજેક્ટ અંતર્ગત ભારત આ પોર્ટ ઉપર 600 મીટર લાંબી કન્ટેનર હેન્ડલિંગ સુવિધા બનાવશે તથા આ પ્રોજેક્ટ અંતર્ગત વર્ષ 2016માં ભારતે બંદર પર કામગીરી શરૂ કરી દીધી હતી. આ મુલાકાત દરમિયાન વધારાના નિર્ણયની વાત કરવામાં આવે તો ભારત અને ઈરાન 2020માં બાયલેટરલ ટોક્સની 70મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે, માટે તેઓ આ 70મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં સંમતિ દર્શાવી છે. ઉપરાંત વધારાના નિર્ણયની વાત કરવામાં આવે તો બંને દેશો લોકોથી લોકોના સંપર્કને પ્રોત્સાહન આપવાનું, સાંસ્કૃતિક તહેવારોનું આયોજન કરવાનું તથા યુવાનોની આપલે કરવાનો તથા સંસદ સભ્યો વચ્ચે વિનિમય વધારવાનો નિર્ણય લીધો છે. આગળ ચાબાર પ્રોજેક્ટ વિશે વાત કરવામાં આવે તો ભારત અને ઈરાને 2017માં ચાબાર પ્રોજેક્ટ પર હસ્તાક્ષર કર્યા હતા. તે પ્રોજેક્ટના કિંમતની વાત કરવામાં આવે તો તે પ્રોજેક્ટમાં $85 મિલિયન પ્રોજેક્ટ છે, જેનો હેતુ દક્ષિણ પૂર્વીય ઈરાનમાં ચાબાર બંદર કરવાનો
ચાબાર બંદરનો વિકાસ કરવાનું અમલીકરણ છે. ચાબાર બંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે વેપાર માટે ચાબાર બંદર ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેના વેપાર માટે વૈકલ્પિક માર્ગ છે. અહીં પાકિસ્તાનથી ભારત અફઘાનિસ્તાન સુધી ભૂમિ માર્ગ એ વેપાર કરી શકતું ન હોવાથી આ પ્રોજેક્ટ ભારત માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ પાકિસ્તાનના ચીની ગ્વાદર બંદરના કાઉન્ટર તરીકે પણ જોવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે ચીન ગ્વાદર ખાતે બંદરનું સંચાલન કરી રહ્યું છે કે જે પાકિસ્તાનમાં આવેલું છે. માટે ચાબાર પોર્ટને એ ગ્વાદર પોર્ટના કાઉન્ટર તરીકે પણ જોવામાં આવે છે. અહીં આપણે ગ્વાદર પોર્ટ જોઈ શકીએ છીએ જ્યારે આ ચાબાર પોર્ટ છે. તમે જોઈ શકો છો કે બંને ખૂબ દૂર ના કહી શકાય તેટલા અંતરે આવેલા છે. માટે અહીં ચાબાર પોર્ટથી ઈરાનમાં થી અફઘાનિસ્તાનના કાબુલ સુધીના કનેક્ટિવિટી બનાવવામાં આવી છે. માટે અફઘાનિસ્તાનના આર્થિક વિકાસ માટે આ ચાબાર પોર્ટ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવો હોવાથી અમેરિકાએ આ મુલાકાત ઉપર કોઈ બી ટિપ્પણી આપવાનું ટાળ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ હતું વિદેશ મંત્રી એસ જયશંકરની ઈરાન મુલાકાતને લગતો વિડીયો. જો આ વિડીયો તમને પસંદ પડ્યો તો પ્લીઝ તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ લેટ્સ લર્ન ગુજરાતી. તથા આ વિડીયોની પીડીએફ તમે લેટ્સ લર્ન ગુજરાતી ટેલિગ્રામ ચેનલ પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડીયો જોવા માટે આભાર.